અજૈવિક ઘટક છું. મારા વિના જીવસૃષ્ટિ ટકી ન શકે. મારો ઉપયોગ વનસ્પતિ, પ્રાણીઓ અને માનવીઓ એમ બધા જ કરે છે. હું જમીન છું. હું વનસ્પતિને પોષક તત્વો આપું છું. હું પર્યાવરણનો અજૈવિક ઘટક છું. મારા પર ખેતી થાય છે. મારા અંદરથી કિંમતી ખનિજો અને પથ્થરો મળે છે. હું હવા છું. હું પર્યાવરણનો અજૈવિક ઘટક છું. હું છું એટલે જ તો જીવન છે. હું માનવ સહિતના સમગ્ર જીવસૃષ્ટિને પ્રાણવાયુ છું. હું ન હોઉં તો વનસ્પતિ ઉગી શકે નહીં. અમે જંગલો છીએ. હું પર્યાવરણનો એક જૈવિક ઘટક છું. મારા અસ્તિત્વ માટે હવા, પાણી અને જમીન ખૂબ જ જરૂરી છે. હું હવાને શુદ્ધ કરું છું. હું વરસાદ લાવવામાં ઉપયોગી છું. હું પક્ષીને નિવાસસ્થાન પૂરું પાડું છું. હું માનવીને આર્થિક અને પર્યાવરણ રીતે ઉપયોગી છું. અમે પશુ પક્ષીઓ છીએ. અમે પર્યાવરણના જૈવિક ઘટક છીએ. અમારી આ જીવસૃષ્ટિમાં ખૂબ જ મહત્વની ભૂમિકા છે. અમે જંગલોમાં રહીએ છીએ. અમે નાના નાના કીટકો, વનસ્પતિઓ અને અન્ય જીવજંતુઓ ખાઈએ છીએ. જ્યારે અમારું નિવાસસ્થાન એટલે કે જંગલો નાશ પામે ત્યારે અમારો જીવ પર જોખમ આવે છે. અમે જીવજંતુઓ છીએ. અમે પર્યાવરણના જૈવિક ઘટક છીએ. અમે નાના છીએ પણ અમારી ભૂમિકા મોટી છે. અમે પર્ણ ખાઈને અમે પોષણ મેળવીએ છીએ અને અમને પશુ પક્ષીઓ ખાય છે. હું માનવ છું. હું પર્યાવરણમાં કેન્દ્રીય સ્થાને છું. હું મારી પર્યાવરણની જરૂરિયાત મુજબ જ છું. કોઈક વખત હું પર્યાવરણને લોભ લાલચના લીધે નુકસાન કરું છું. હું પર્યાવરણમાં જૈવિક ઘટક છું. આ પર્યાવરણના ઘટકો છે. જો આમાંથી એક પણ કડી છૂટી પડે તો પર્યાવરણનું અસ્તિત્વ નાશ પામે છે.